નાગમતી અભ્રમ શબ્દ થઈ ગયો. આમાં લેખકે ઠેઠ લગી નાગમતી લખ્યું છે એટલે આપણે નામ નાગમતી આપવું પડે, નહીં તો ચાલની સાહિત્યમાં એનું નામ છે નાગમદેવ. નાગમદેવ યાને નાગવાળો. તો હવે પ્રવેશ ચાલુ થાય છે બીજો કે નાગવાળાના લગ્ન પણ એક કાઠિયાવાડ થઈ જાય છે. કચ્છમાં દુષ્કાળ પડે છે અને નાગણીનો અવતાર ભેળા એને ગિર્યા છે. ત્યાંથી બીજા પ્રવેશની શરૂઆત. જુગ જુગની પ્રીત, જુગ જુગની પ્રીત, જુગ જુગની પ્રીત.
આ ધોમ ધરા ધક ધકે દર્શે દર્શે પ્રાણ એ મૃગલે કયા મૃગજળમાં સમાવી એ મૃગલે કયા મૃગજળમાં સમાવી અને મારા ખાલી ગયા છે બા નાગવણનું બાણ કદાપી ખાલી ન જાય કે માખડી વણિયાર્યો અને સર્જનારે સર્જી નોંધી જેના સામે તો હૈયાય હાલ હીરા બાપુ અત્યારે ઠઠ્ઠા મસ્કરી કરવાનો સમય નથી પાણી વિના મારો કંઠ સુકાય છે માટે જલ્દી પાણી લાવ હીરા અમારા દરબાર તરફથી થયા છે તો પાણી પૈસો તમારા બાપુને પાણી તો અમે જ પાસું પણ અમને જોતા તમારા બાપુએ મોઢાની ઢાળ કેમ રાખી છે પૂછો એમને સોગન આપી સુરદેવને સોગન આપી મારા નિયમને ભંગ કરનાર આપ કોણ છો? કચ્છમાં કાળવો દુષ્કાળ પડ્યો હા? ત્યાર પછી તમારા બાપુના આશરે આવેલ કાંસુર વેળા એમની દીકરી હું નાગમતી નાગમતી મારા પ્રશ્નને મુખ ન જવાયો આ નિયમ હતા પણ સુરદેવના સોગન આપી મારા નિયમને ભંગ કરાવ્યા આપ ઘણું ખોટું કર્યું છે નાગમતી ના બાપુ કઈ ખોટું કામ નથી થયું સુરત હવે સર્વે સરાવના કરશે આપ બેસો કુંવરને તો નાગમતી બેન પાણી પાય પણ મને કોણ પાય એ તમને હું કોણ પાય રાખો રાખો તમે કેની દીકરી કચ્છમાં રહેતા ખિંદી શેઠની દીકરી ત્યારે તો ભાણે ખપતી વાત પણ તમારું નામ મારું નામ છે મોતી પણ તમારું નામ હીરો હીરા મોતીની જોડી વાણિયાની દીકરી બોલો મીઠી મીઠી વાણી બાય મોતી પાવ અમને પાણી મેં તો પાણી માંગ્યા હતા અને તમે તો દૂધ પીરસ્યા મેં તો પાણી માંગ્યા તો દૂધ પીરસ્યા એ પાણી માંગ્યા અને દૂધ પીરસ્યા એના કારણે કેમ ભૂલાય આ તો જીવન જોગન દેશે આપું હાય આ તો તોય કદી પણ જોબન ઘેર તો ભાંગે ના ધન દેવો મને સોણલે માયાના સુખ તો નિત નિત દેજે ના કાસુર મેળાના નેહમાં આવી અને કાઠીએ રંગ જમાયો છે ને શું જાણે કેમ સમિયાના દરબાર ગઢમાં દૂધના દુષ્કાળ પડ્યા હોય તે નાગવતીના હાથના મીઠા દૂધ પીવા તે આવી રહ્યા છે પીવા દે ભાઈ મેરા અત્યારે એને નાગમતીના હાથના દૂધ પીવા દે પણ એક વખત એ દૂધ પીનારને અને દૂધ પાનારને બેને જો પાવે પાણી ન પાવ તો કાઠિયાઈ નહીં અરે સાલી ઘરવાળી નહીં કા નાગવતી કુંવરે તો મારા બનેવી થાય તમો એને દૂધ પાયા તો હું પણ 5 ગામનો ધણી છું તો તમે મને શું પાછો કોરલા સાડા છો ને એટલે દરરોજ દેશમાં આટા ફેરા કરો છો પણ આજે તો કોરને હાજરી વાત કહી દઉં છું કે મારા હાથનું દૂધ તો શું પણ પાણીનું ટીપું નહીં મળે નાગવતી યાદ રાખજે એક વખત દૂધના કટોરા ભરી મારી સામે ઉભી ન રાખું તો મને દાદા સુરેન્દ્ર સોગન છે નહીં આહીરના ઘરનો આવકાર નહીં દૂધનું ટીપું હું જાઉં છું અને હવે હું જોઈ લઉં મોત મેરામ પાછા વરો જો આયલા ખોળેથી દૂધ પીધા વગર જાઓ તો આયલા ખોળાને બોઠમ લાગે બેટા નાગમતી આપા મેરા માટે કે દૂધની થાળી મગાવો આપા દૂધ તો ક્યાંથી લાવો કેમ? દૂધમાં તો મેરવણ પડી ગયું છે અને આ દરબાર તણીકો નથી પૂજા નથી પણ આપા કેમ બેટા આમ તો જુઓ આપણા નિયમમાં આજે કોણ આવ્યું છે કોણ આવ્યું છે ડુમરવાળાના પુત્ર નાગવાળ આવ્યા છે વંદન કરીને ક્ષમા માંગુ છું કાસુર મામા મારે પછીના મુખનો જેવા એવા નિયમ હતા
પણ નાગમતીએ સુરતદેવના સોગંદ આપી અને મારા નિયમને મન કરાવ્યા જ. અને મામા દૂધથી મારી મહેમાન ગતિ કરી. કુંવરનાથ, હજી મહેમાન ગતિ તો ઘણી બાકી છે તમારામાં અને મારી દીકરી નાગમતીમાં જરાય તફાવત દેખાતો નથી. જમણીને ડાબે હાથ એને કીકી સમાન દેખાવ છો. બેટા નાગમતી, જાઓ કુંવરને ખીલાવો. તમને કોઈ કેમ ઢીલાવતું નથી? હીરા, તું કુંવરનો કામદાર છો એટલે ફાઈટો ફાઈટો ભરે છે. પણ યાદ રાખજે કે આ સંસારથી તારા રાય રાય જેટલા ટુકડા ન કરું તો મને દાદા સૂરજના સોગંદ છે. સુરત દાદાના સોગંદ ખેંચોમાં અને તમે શું અમારા ટુકડા કરવાના હતા? તમારા ટુકડા કઈ કરું ગેરી સ્ત્રીએ કરી નાખ્યા છે તો તમે શું અમારા ટુકડા કરવાના હતા? આ તેની બેટી પટાલામાં પુરાઈ દેવાનિયા. અરે છોડ! બેટી પટાળમાં પુરાઈ નહીં, વાણિયા બીજા. તલવાર બાંધીને એને સમય આવતા વાવડી વચ્ચે. છે હું જાઉં છું અને હવે હું જોઈ જાઓ. એ મીરા સંભળાવી દીધું ને. હા બાપુ, તમારા શાળાને ચોખવટથી કહી દીધું. આ તરફ કોઈ દિવસ ના આવે. બેટા, જેવી વિધાતાની વિચિત્ર કળા. આ રાણી, તમે કુમારને ખીલાવો. દિવાળી તકો વાળા નાગ તમારા પિતા શ્રી ધુમરવાળા કરતા સવાયા બનો. મામા આ નેહમાં જિલ્લાનો જ હું પણ ગામ ધણીનો કુમાર છું. બરાબર. આ નેહમાંથી ખાલી હાથે મારતી ન જવાય. એટલે હેમનું કડું આ હેમનું કડું નાગમતીને ભેટ આપું છું મામા. નહીં વાળા, એક કડાક તો ખાલી રહેશે. નહીં બેટા નાગમતી, એ કરું એ રાખવાનું માની અને લઈ લે મારી દીકરી. નાગમતી આ કળાનો સ્વીકાર કરી લ્યો. નાગમતી નહીં વાળા, વાળીએ ચંપો, વાળીએ ડોલર, વાળીએ કેવડા કેરો એક જ છોડ. એક કડાકથી અધૂરા રહેશે. મારા કાળજા કેરા. ઈ જમણા હાથને સંજારમાં હું લાવીશ બબે જોર. પુરુષ કદી મોડે નહીં બોલે, મનથી બોલ. કશ્યપ પુત્રની શાખે રાખું નો ધુરા કોણ? કશ્યપ પુત્રની શાખે રાખું નો ધુરા કોણ? આ બ્રહ્માંડ ભલે ભલે, આ બ્રહ્માંડ